ચાલો જોઈએ હવે આપણે પ્રશ્ન 16 માં I equal to integration of 10 raised to 4x into dx. दोस्तों यहाँ घात કેટલી છે 4. આપણે કામ કરીએ દોસ્તો 10 raised to 4x ના બે ભાગલા પાડી દેવી 10 square x into 10 square x. તો 10 raised to 4x ના બે ભાગલા 10 square x into 10 square x into dx. ત્યારબાદ દોસ્તો એક 10 square x ની જગ્યાએ આપણે લખી નાખશું 10 square x નું સૂત્ર શું આવે દોસ્તો તો કે 10 square x equal to sec square x minus 1. તો બેમાંથી કોઈ પણ એક 10 square x બરાબર આપણે લખી નાખશું sec square x minus 1. ચાલો દોસ્તો આપણે આ 10 square x ની જગ્યાએ આપણે લખી નાખ્યું sec square x minus 1 into 10 square x into dx. ખ્યાલ આવી ગયો દોસ્તો બધાને? ચલો ત્યારબાદ હવે કૌંસ છોડી દઈશું અને અલગથી ઇન્ટિગ્રેશન લઈ લઈએ. એટલે કે ઇન્ટિગ્રેશન ઓફ ચાલો કૌંસ છોડીએ તો પહેલા sec square x નો 10 square x સાથેનો ગુણાકાર એટલે થઈ ગયું sec square x into 10 square x into dx. પછી માઈનસ ઇન્ટિગ્રેશન ઓફ 1 નો 10 square x સાથેનો ગુણાકાર એટલે 10 square x into dx. ખ્યાલ આવી ગયો દોસ્તો? ચલો ત્યારબાદ હવે કામ કરી નાખ્યું મિત્રો કે આ જે ઇન્ટિગ્રેશન છે એમાં આપણે 10x બરાબર t નો આદેશ લઈ લીધી. તો 10x બરાબર t લેતા બંને બાજુ x સાપેક્ષે વિકલન કરીએ તો 10x નું વિકલન થશે sec square x into હું લખશું dx equal to dt. તેથી I equal to integration of दोस्तों sec square x dx એની જગ્યાએ હું લખશું dt. 10x ની જગ્યાએ આપણે હું લખશું t એની કેટલી ઘાત છે 2 એટલે થઈ ગયું t square minus integration of दोस्तों આમાં આપણે 10x ની જગ્યાએ t લખવાનું નથી. આપણે માત્ર ને માત્ર આ જ ઇન્ટિગ્રેશનમાં આપણે 10x બરાબર t નો આદેશ લીધો છે. તો આમાં આપણે શું કરશું તો કે દોસ્તો 10 square x નું સીધું ઇન્ટિગ્રેશન નીકળે નહીં, પણ યાદ કરો દોસ્તો 10 square x નું સૂત્ર શું આવે તો કે sec square x minus 1 into dx. એટલે ઇન્ટિગ્રેશન ઓફ t square into dt માઈનસ અલગથી ઇન્ટિગ્રેશન લઈ લીધી તો ઇન્ટિગ્રેશન ઓફ sec square x dx minus minus plus integration of 1 dx. चलो ત્યારબાદ દોસ્તો ઘાતના નિયમ અનુસાર ઘાતમાં એકનો વધારો છેદમાં વધેલી ઘાત એટલે થઈ જશે t³ / 3 માઈનસ દોસ્તો sec square x નું ઇન્ટિગ્રેશન થાય 10x પછી પ્લસ 1 નું ઇન્ટિગ્રેશન થશે x plus ત્યારબાદ હવે આપણે આ t ની જગ્યાએ આપણે હું લખી નાખશું 10x. તો t ની જગ્યાએ 10x લખીએ એની કેટલી ઘાત છે 3 એટલે થઈ ગયું 10³ x upon 3 minus 10x plus x plus c. છે ને એકદમ સિમ્પલ દાખલો. ખ્યાલ આવી ગયો દોસ્તો બધાને? ચાલો આગળના પ્રશ્નમાં જઈએ. પ્રશ્ન 17 માં I equal to આપેલું છે integration of sin³ x plus cos³ x upon sin square x into cos square x into dx. મિત્ર અહીંયા આપણે શું કરશું તો કે એક કામ કરીએ આપણે છેદ વિભાજન કરીને અલગથી ઇન્ટિગ્રેશન લઈ લેવી. એટલે આના છેદમાં આ પ્લસ આના છેદમાં આ બરાબર અને અલગથી હું લઈ લઈશું ઇન્ટિગ્રેશન. એટલે ઇન્ટિગ્રેશન ઓફ sin³ x upon sin square x into cos square x into dx. પછી પ્લસ integration of cos³ x upon sin square x into cos square x into dx. ખ્યાલ આવી ગયો દોસ્તો?
ચલો ત્યારબાદ ઇન્ટિગ્રેશન ઓફ दोस्तों અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા sin x ની કેટલી ઘાત છે 3 ઘાત અને અહીંયા sin x ની કેટલી ઘાત છે 2 ઘાત તો દોસ્તો 2 ઘાત કેન્સલ થઈ જશે તો ઉપર એક વખત sin x રહેશે એટલે થઈ ગયું sin x upon છેદમાં હું રહી જશે cos square x dx પ્લસ સેમ ટુ સેમ અહીંયા પણ તમે જોઈ શકો છો કે અહીંયા cos x ની કેટલી ઘાત છે 3 ઘાત અને અહીંયા cos x ની કેટલી ઘાત છે 2 ઘાત તો 2 ઘાત કેન્સલ તો ઉપર એક વખત cos x રહેશે એટલે થઈ ગયું cos x upon છેદમાં હું રહેશે sin square x dx ખ્યાલ આવી ગયો દોસ્તો ચલો ત્યારબાદ ઇન્ટિગ્રેશન दोस्तों આપણે cos square x ના બે ભાગલા પાડીએ તો થઈ ગયું cos x cos x આપણે સાઈડ પર થોડું સમજવાની કોશિશ કરીએ તો sin x upon હું આપેલું છે cos square x એટલે sin x upon cos square x ના બે ભાગલા પાડવી તો cos x cos x આના ગુણાકારમાં કઈ નહીં તો 1 દોસ્તો 1 upon cos x એટલે થઈ ગયું sec x અને sin x upon cos x એટલે થઈ ગયું tan x એટલે sin x upon cos square x નું સાદું રૂપ શું થયું sec x tan x એટલે આપણે અહીંયા sin x upon cos square x ની જગ્યાએ હું લખી નાખવી sec x tan x dx પ્લસ ઇન્ટિગ્રેશન સેમ ટુ સેમ એ જ રીતે દોસ્તો sin square x ના બે ભાગલા પાડતી એટલે sin x sin x cos x ના ગુણાકારમાં કઈ નહીં તો 1 upon sin x એટલે શું કહેવાય cosec x અને cos x upon sin x એટલે શું કહેવાય cot x dx ચલો ત્યારબાદ દોસ્તો sec x tan x નું ઇન્ટિગ્રેશન શું થશે તો કે sec x જ્યારે cosec x cot x નું ઇન્ટિગ્રેશન શું થશે માઈનસ cosec x એટલે પ્લસ માઈનસ cosec x પ્લસ c ખ્યાલ આવી ગયો દોસ્તો બધાને ચલો ત્યાર પછી પ્રશ્ન 18 I equal to I put say integration of cos 2x plus 2 sin square x upon cos square x dx याद करो दोस्तों cos 2 थीटा ના ત્રણ સૂત્ર છે cos 2 थीटा equal to cos square theta minus sin square theta अथवा तो 2 cos square theta minus 1 अथवा तो 1 minus 2 sin square theta બરાબર આ કેટલા સૂત્ર છે કુલ 3 આપણે કયા સૂત્રનો ઉપયોગ કરશું તો કે આપણે આ ત્રીજા સૂત્રનો ઉપયોગ કરીએ કે cos 2 theta equal to શું કહેવાય 1 minus 2 sin square theta તો દોસ્તો cos 2x એટલે શું કહેવાય તો કે 1 minus 2 sin square x integration of cos 2x ની જગ્યાએ લખી નાખીએ આપણે 1 minus 2 sin square x plus 2 sin square x upon cos square x dx એટલે integration of 2 sin square x minus તો 2 sin square x plus cancel એટલે રહી ગયું 1 upon cos square x dx અને 1 upon cos square x એટલે sec square x dx ચાલો ચકાણે બોલ જોય sec square x નું ઇન્ટિગ્રેશન શું થાય cot x અરે ભાઈ સૂત્ર મોઢે નથી કર્યા સવારમાં વહેલા જાગીને કરજે મોઢે આવી ગયું યાર ઓકે બોલ હું આવે sec square x નું ઇન્ટિગ્રેશન અરે વાહ હવે રેડી સવાર પડી તારી sec square x નું ઇન્ટિગ્રેશન શું થાય તો કે tan x પ્લસ હું લખશો c ખ્યાલ આવી ગયો દોસ્તો બધાયને चलो मित्रों હવે જોઈએ આપણે પ્રશ્ન 19 I equal to integration of 1 upon sin x into cos cube x into dx તો એક સરસ મજાનું ક્રાંતિકારી પગલું ભરીએ આપણે તો એક કામ કરીએ આપણે કે sin x ને cos x જોડે ભાગી નાખવી તો આને cos x જોડે શું કરી નાખવી ગુણી નાખવી એનો મતલબ કે છેદને cos x વડે
ભાગતા અને cos x વડે ગુણતા એટલે થઈ જશે હું દોસ્તો ઇન્ટિગ્રેશન ઓફ 1 upon દોસ્તો આને આપણે cos x વડે ભાગી નાખીએ તો થઈ જાય sin x upon cos x અને આને આપણે cos x વડે ગુણી નાખીએ તો cos cube x into cos x એટલે થઈ ગયું cos raised to 4x into dx ત્યારબાદ દોસ્તો ઇન્ટિગ્રેશન ઓફ 1 upon cos raised to 4 એટલે થઈ ગયું sec raised to 4x upon sin x upon cos x એટલે શું કહેવાય તો કે tan x into dx દોસ્તો એક વાત આપણે આગળના દાખલામાં કરેલી કે tan raised to 4 ઘાત હતી ત્યારે આપણે tan raised to 4 ના બે ભાગલા પાડ્યા હતા tan square x into tan square x અને ત્યારબાદ આપણે એક tan square x બરાબર લખી નાખ્યું હતું sec square x minus 1 દોસ્તો અહીંયા સેમ ટુ સેમ એ જ રીતે દોસ્તો અહીંયા sec raised to 4 આપેલું છે એના બે ભાગલા પાડી દેવી sec square x into sec square x અને ત્યારબાદ એક sec square x ની જગ્યાએ આપણે લખી નાખશું 1 plus tan square x બરાબર છે દોસ્તો ચાલો શરૂ કરીએ sec raised to 4 इना बे भागला पाड़ देवी sec square x into sec square x upon tan x into dx ત્યારબાદ એક sec square x ની જગ્યાએ લખી નાખશું આપણે 1 plus tan square x ચાલો આ sec square x ની જગ્યાએ લખી નાખ્યું આપણે 1 plus tan square x into sec square x upon tan x into dx અને ત્યારબાદ હવે આપણે tan x બરાબર t નો આદેશ લઈ લેવી તો tan x બરાબર t નો આદેશ લેતા બંને બાજુ x સાપેક્ષે વિકલન કરો તો tan x નું x સાપેક્ષે વિકલન શું થશે તો કે sec square x into હું લખશું dx equal to dt તેથી I equal to integration of 1 plus tan x ની જગ્યાએ આપણે હું લખશું t એનો સ્ક્વેર છે એટલે t સ્ક્વેર sec square x dx ની જગ્યાએ આપણે હું લખશું dt અને છેદમાં tan x ની જગ્યાએ આપણે હું લખી નાખશું દોસ્તો હવે શું કરશું આપણે છેદ વિભાજન અને અલગથી ઇન્ટિગ્રેશન integration of 1 upon t into dt plus integration of t square upon t માં એક વખત t કેન્સલ થઈ જાય એટલે એક વખત t રહેશે into dt દોસ્તો 1 upon t નું ઇન્ટિગ્રેશન શું થાય તો કે log mod t plus t નું ઇન્ટિગ્રેશન શું થાય તો કે ઘાતના નિયમ અનુસાર દોસ્તો અહીંયા t ની કઈ ઘાત નહીં તો એક ઘાત તો ઘાતના નિયમ અનુસાર ઘાતમાં 1 નો વધારો છેદમાં વધેલી ઘાત એટલે થઈ જશે t square upon 2 plus એટલે થઈ ગયું log mod હવે t ની જગ્યાએ આપણે શું લખી નાખશું દોસ્તો tan x એટલે t ની જગ્યાએ લખી નાખવી tan x plus t ની જગ્યાએ tan x એનો સ્ક્વેર છે એટલે tan square x upon 2 plus અહીંયા આપણો દાખલો ખ્યાલ આવ્યો દોસ્તો બધાને દોસ્તો આ દાખલો તમે આ 1 ની જગ્યાએ sin square x cos square x મૂકીને પણ દાખલો ગણી શકો છો તો દોસ્તો એ તમે સ્વપ્રયત્ન તમે ગણજો શું કરશો તમે અહીંયા 1 ની જગ્યાએ તમે શું લખશો sin square x cos square x અને ત્યારબાદ છેદ વિભાજન કરીને તમારે આગળ વધવું ચાલો હવે જોઈએ આપણે પ્રશ્ન 20 માં I equal to integration of cos 2x upon cos x plus sin x all square into dx મિત્ર આપણે હમણાં જ જોયેલું આપણે કે ધોરણ 11 ના સૂત્ર અનુસાર cos 2 થીટા ના ત્રણ સૂત્ર cos 2 થીટા equal to cos square theta minus sin square theta અથવા 2 cos square theta minus 1 અથવા 1 minus 2 sin square theta એમાં આપણે પહેલા સૂત્રનો ઉપયોગ કરીએ તો cos 2 theta equal to cos square theta minus sin square theta તો દોસ્તો cos 2x એટલે તો કે cos square x minus sin square x એટલે ઇન્ટિગ્રેશન ઓફ cos 2x ની જગ્યાએ આપણે લખી નાખવી cos square x minus sin square x upon
cos x plus sin x all square into dx. इंटीग्रेशन ऑफ दोस्तों ये તમે જોઈ શકો છો કે પહેલા પદની તે બે ઘાત છે, બીજા પદની બે ઘાત છે, એટલે પહેલું પદ એક પૂર્ણાંક છે, બીજું પદ એક પૂર્ણાંક છે અને વચ્ચે કઈ નિશાની છે માઈનસ. માટે કઈ રીત લાગી જશે? પૂર્ણાંક તફાવતની રીત. પૂર્ણાંક તફાવતની રીત અનુસાર આ બંને વચ્ચે એક વખત પ્લસ અને એક વખત માઈનસ, એટલે એના અવયવ પાડવી તો અવયવ પડશે cos x plus sin x into cos x minus sin x upon cos x plus sin x all square into dx. दोस्तों ये તમે અંશમાં પણ જોઈ શકો છો કે અંશમાં પણ cos x plus sin x છે, છેદમાં પણ cos x plus sin x છે. અહીંયા દોસ્તો cos x plus sin x એક વખત છે, જ્યારે અહીંયા કેટલી વખત છે? બે વખત. તો તમારે એક વખત cos x plus sin x કેન્સલ થઈ જશે, એટલે હવે રહેશે ઇન્ટિગ્રેશન ઓફ cos x minus sin x upon cos x plus sin x into dx. અને ત્યારબાદ હવે આપણે આ cos x plus sin x બરાબર t નો આદેશ લઈ લેવી. તો cos x plus sin x બરાબર t નો આદેશ લેતા બંને બાજુ x સાપેક્ષે વિકલન કરીએ તો દોસ્તો cos x નું x સાપેક્ષે વિકલન એટલે minus sin x plus sin x નું x સાપેક્ષે વિકલન એટલે cos x into dx equal to dt. તેથી પહેલા આપણે પ્લસ વાળું પહેલા લખીએ તો plus cos x minus sin x into dx equal to dt. અને અહીંયા તમે જોઈ શકો છો કે અંશમાં જો cos x minus sin x into dx છે, તો અહીંયા cos x minus sin x into dx આવી ગયું, તો એની જગ્યાએ આપણે શું લખીએ કે dt. તેથી આ equal to integration of cos x minus sin x into dx એની જગ્યાએ લખી નાખશું dt. હવે અંશમાં કઈ નહીં તો 1 અને છેદમાં cos x plus sin x ની જગ્યાએ લખી નાખશું t. 1 upon t નું t સાપેક્ષે ઇન્ટિગ્રેશન એટલે log mod t plus c. તેથી log mod t ની જગ્યાએ લખી નાખશું હવે cos x plus sin x plus c. ખ્યાલ આવી ગયો મિત્રો? ચાલો ત્યાર પછી પ્રશ્ન 21 માં I equal to integration of sin inverse cos x into dx. खूब सिंपल दाखलो છે દોસ્તો. इंटीग्रेशन ऑफ sin inverse. दोस्तों याद करो 10મા ધોરણના સૂત્ર. ત્રિકોણમિતિની અંદર આપણે જોયેલું કે sin θ equal to કહેવાય cos pi by 2 minus theta, જ્યારે cos theta equal to sin pi by 2 minus theta. તો દોસ્તો આ બીજા સૂત્રનો આપણે ઉપયોગ કરીએ તો cos theta equal to કહેવાય sin pi by 2 minus theta. તો દોસ્તો આ cos x equal to શું કહેવાય તો કે sin pi by 2 minus x. તો આપણે લખી નાખવી cos x ની જગ્યાએ આપણે લખી નાખવી sin pi by 2 minus x into dx. ખ્યાલ આવી ગયો દોસ્તો? ચલો ત્યારબાદ ઇન્ટિગ્રેશન sin ઇન્વર્સ અને sin કેન્સલ એટલે રહી ગયું pi by 2 minus x into dx. અલગથી ઇન્ટિગ્રેશન લઈ લેવી તો પહેલા pi by 2 નું ઇન્ટિગ્રેશન માઈનસ પછી x નું ઇન્ટિગ્રેશન. જ્યારે આપણે pi by 2 નું ઇન્ટિગ્રેશન લઈશું ત્યારે pi by 2 પોતે કેવું છે? અચળ, એટલે pi નીકળી જશે. તો ઇન્ટિગ્રેશનમાં શું રહેશે? 1 into dx minus integration of x into dx. એટલે pi by 2 દોસ્તો 1 નું x સાપેક્ષે ઇન્ટિગ્રેશન x minus x નું ઇન્ટિગ્રેશન થશે x square by 2 plus ખ્યાલ આવી ગયો? જોઈને દોસ્તો એકદમ સિમ્પલ દાખલો. ખ્યાલ આવે છે બધાને? ચલો વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ આપણે પ્રશ્ન 22. દોસ્તો પ્રશ્ન 22 એ સ્વાધ્યાયનો નહીં પણ આ ચેપ્ટરનો મોસ્ટ આઈએમપી દાખલો છે, માટે આ પ્રશ્નની અંદર ખાસ ધ્યાન આપવું. દોસ્તો પ્રશ્ન 22 માં
આ ઇક્વલ ટુ કીધેલું છે ઇન્ટિગ્રેશન ઓફ 1 upon cos x minus a into cos x minus b into dx. દોસ્તો આ દાખલાને આપણે ખૂણાનો દાખલો કહીશું. શા માટે આને ખૂણાનો દાખલો કહેવાય છે, આનું નામ મેં શા માટે ખૂણાનો દાખલો પાડ્યો છે એ આપણે જોઈએ. દોસ્તો અહીંયા આપણને છેદમાં બે પ્રકારના ખૂણા આપ્યા છે. કયા કયા બે ખૂણા આપેલા છે? x minus a અને x minus b. આમ બે ખૂણા આપેલા છે. દોસ્તો છેદમાં જે બે ખૂણા આપ્યા છે એ બેઠા ખૂણા તમારે ક્યાં લખી નાખવાના? અંશમાં. એટલે કેવી રીતે જાણો તો ઇન્ટિગ્રેશન ઓફ છેદમાં જે બે ખૂણા આપ્યા છે એ બેઠા ક્યાં લખી નાખશું? અંશમાં. એટલે અંશમાં આપણે લખી નાખશું x minus a x minus b. આ બંને ખૂણા લખ્યા બાદ આ બંને ખૂણા વચ્ચે ક્યાં તો તમારે પ્લસ કરવાનું છે, ક્યાં તો તમારે માઈનસ કરવાનું છે. તો આ બંને કૌંસ વચ્ચે પ્લસ કરશું કે માઈનસ કરશું એ કોની ઉપર ડિપેન્ડ કરશે? તો કે એના આગળના સ્ટેપ ઉપર. દોસ્તો એના આગળના સ્ટેપમાં તમે અંશમાં જોવો તો હું આપ્યો છે 1 એટલે કે અચળ. એનો મતલબ કે અંશમાં અચળ રહેવો જોઈએ. એનો મતલબ કે ચલ નીકળી જવો જોઈએ. ચલ ક્યારે નીકળે? તો કે ચલ ત્યારે જ નીકળે કે જ્યારે બંને ચલની નિશાની કેવી હોય? વિરુદ્ધ હોય. અહીંયા આપણે ચલની નિશાની જોઈએ તો અહીંયા ચલ x ની નિશાની કહે છે પ્લસ, જ્યારે અહીંયા ચલ x ની નિશાની કહે છે પ્લસ. એનો મતલબ કે બંને ચલની નિશાની કેવી છે? સરખી. આપણે કેવી કરવી પડશે? વિરોધી. તો વિરોધી કરવા માટે આપણે શું કરવું પડે? માઈનસ. રેડી દોસ્તો? ચાલો ખ્યાલ આવી ગયો એટલો કે બંને કૌંસ વચ્ચે માઈનસ શા માટે કર્યું? હવે દોસ્તો જ્યારે આનું સાદરૂપ હું આપું તો x minus a minus x minus b. આનું સાદરૂપ આપીએ, કૌંસ છોડી દઈએ તો x minus a બાય માઈનસ હોવાથી કૌંસ છોડતી વખતે અંદરની નિશાની બદલાઈ જશે. x plus x minus કેન્સલ, પહેલા પ્લસ છોડો પહેલા લખ્યું તો પ્લસ b minus a. એનો મતલબ કે આનું સાદરૂપ થયું b minus a. બીજી એક વાત ખાસ ધ્યાન આપી કે દોસ્તો આ બંને ખૂણાની મેં શું કરી? બાદબાકી. હવે એનો મારે ક્યાં તો સાઈન લગાડવાનો છે, ક્યાં તો મારે કોસ લગાડવાનો છે. હવે અહીંયા મારે સાઈન લખવું કે કોસ લખવું એ કેવી રીતે નક્કી કરવું? તો છેદમાં તમે જો કે અહીંયા તમને શું આપ્યું છે? કોસ. અહીંયા પણ તમને શું આપ્યું છે? કોસ. એનો મતલબ કે બંને ત્રિકોણમિતિય વિધેય કેવા છે? સરખા. દોસ્તો જ્યારે પણ છેદમાં ત્રિકોણમિતિય વિધેય સરખા હોય તો અંશમાં શું લખવું? તો કે સાઈન. જો આ બંને ત્રિકોણમિતિય વિધેય જો જુદા જુદા હોય, એક કોસ હોય અને એક સાઈન હોય તો તમારે ઉપર કોસ લખવું. એનો મતલબ કે જો સમાન હોય તો સાઈન લખવું અને અસમાન હોય તો કોસ લખવું. ખાસ ધ્યાન આપજો દોસ્તો. ફરીથી એક વખત રિપીટ કરું છું. જો આ બંને ત્રિકોણમિતિય વિધેય સમાન હોય તો સાઈન લખવું અને અસમાન હોય તો કોસ લખવું. રેડી દોસ્તો? ચાલો ત્યારબાદ છેદ બેઠો આપણે લખી નાખી cos x minus a into cos x minus b into dx. ચલો હવે આપણે જોઈએ કે વધારાનું દોસ્તો હું લખાઈ ગયું તો અંશમાં હું હતું 1 એની જગ્યાએ તો દોસ્તો લાંબુ લચ લખી નાખ્યો આપણે. દોસ્તો આનો આપણે સાદરૂપ જ્યારે આપ્યું તો ત્યારે એનું સાદરૂપ શું આવ્યું હતું? b minus a. એનો મેં હું લગાડ્યો sin, એટલે થઈ ગયું હું sin b minus a. દોસ્તો અહીંયા અંશમાં sin b minus a હતું તો કે નહોતું? વધારાનું લખાઈ ગયું તો કે હા. તો અંશમાં જો sin b minus a લખાઈ ગયું તો છેદમાં પણ લખવું પડે દોસ્તો. અને દોસ્તો અહીંયા b a બધું કેવું છે? અચળ. તો બેની બાદબાકી પણ અચળ, તો એનો sin પણ કેવો? અચળ. અને અચળ હોવાથી એને આપણે ક્યાં લખશું? બાદ. દોસ્તો અહીંયા sin b minus a અંશમાં વધારાનું લખાઈ ગયું એટલે ક્યાં લખી નાખશું? છેદમાં. એટલે sin b minus a અંશમાં કઈ નહીં તો 1. ખ્યાલ આવી ગયો દોસ્તો? તો આ એક સ્ટેપ ખૂબ એટલે ખૂબ મહત્વનો હતો જે હું આશા રાખું કે તમને સમજાઈ ગયું હશે. ચલો ત્યારબાદ 1 upon sin b minus a integration of
दोस्तों जो आने अल्फा समझो અને આને બીટા સમજો તો શરૂ થઈ ગયું sin alpha minus beta અને sin alpha minus beta એટલે sin alpha into cos beta minus cos alpha into sin beta सूत्र अनुसार થઈ જશે sin x minus a into cos x minus b minus cos x minus a into sin x minus b upon cos x minus a into cos x minus b into dx ખ્યાલ આવી ગયો દોસ્તો બધાને ચાલો ત્યાર પછી આપણે આગળ વધીએ 1 upon sin b minus a दोस्तों छेद विभाजन કરી નાખશો અને અલગથી હું લઈ લેશું ઇન્ટિગ્રેશન એટલે કૌંસમાં ઇન્ટિગ્રેશન ઓફ दोस्तों આના છેદમાં જ્યારે હું આના છેદમાં આ લખીશ ત્યારે તમે જોઈ શકો છો કે cos x b cos x b હું થઈ જશે કેન્સલ એટલે રહી જશે sin x a upon cos x a into dx પછી માઈનસ इंटीग्रेशन दोस्तों आना छेदમાં જ્યારે આ લખીશ ત્યારે તમે જોઈ શકો છો કે cos x a છેદમાં પણ cos x a છે કેન્સલ થઈ જશે એટલે રહી જશે sin x b upon cos x b into dx ખ્યાલ આવી ગયો દોસ્તો ચલો ત્યાર પછી 1 upon sin b a કૌંસમાં ઇન્ટિગ્રેશન ઓફ ખૂણો કેવો છે દોસ્તો સરખો માટે sin upon cos એટલે શું કહેવાય tan x a into dx માઈનસ ઇન્ટિગ્રેશન ઓફ ખૂણો અહીંયા પણ કેવો છે સરખો માટે sin upon cos એટલે tan x b into dx એટલે 1 upon sin b minus a કૌંસ ક્ષણિક પૂરતું આને તમે x સમજી લ્યો તો સ્વરૂપ થઈ ગયું tan x અને tan x નું x સાપેક્ષ ઇન્ટિગ્રેશન એટલે log mod sec x તો દોસ્તો tan x minus a નું ઇન્ટિગ્રેશન થશે log mod sec x minus किंतु परंतु x ની જગ્યાએ જે પણ આપ્યું છે એનું છેદમાં x સાપેક્ષે વિકલન दोस्तों છેદમાં x minus a નું x સાપેક્ષે વિકલન કરો તો હું આવશે 1 અને 1 ન લખીએ તો પણ ચાલે ચલો ત્યાર પછી માઈનસ दोस्तों સેમ ટુ સેમ એ જ રીતે tan x minus b નું x સાપેક્ષે ઇન્ટિગ્રેશન એટલે log mod sec x minus b plus ખ્યાલ આવ્યો દોસ્તો ચલો ત્યાર પછી આગળ વધીએ equal to 1 upon sin b minus a અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો log ની શું છે બાદબાકી તો સંખ્યાનો શું થશે ભાગાકાર એટલે આને આપણે આ રીતે લખીએ કે log mod આ બંને સંખ્યાનો ભાગાકાર એટલે sec x minus a upon sec x minus b plus c 1 upon sin b minus a log mod दोस्तों sec એટલે 1 upon cos એટલે થઈ જશે sec x minus a એટલે 1 upon cos x minus રેડી દોસ્તો અને sec x minus b એટલે 1 upon cos x minus b અને છેદનો છેદ ક્યાં આવી જશે અંશમાં એટલે અંશમાં લખાશે cos x minus b plus c ખ્યાલ આવી ગયો દોસ્તો બધાને ચાલો ત્યાર પછી દોસ્તો આપણને જો એવી ઈચ્છા થાય કે મારે તો પહેલા અંશમાં x a રાખવું છે અને છેદમાં x b રાખવું છે એટલે એટલાનો મતલબ કે આ બેને શું કરવી છે અદલા બદલી કરવી છે
જો અંશ અને છેદની અદલાબદલી કરવામાં આવે તો લઘુગુણકના નિયમ અનુસાર બાય નિશાની શું થઈ જાય પ્લસ નું માઈનસ થઈ જાય, માઈનસ નું થઈ જાય પ્લસ થઈ જાય. તો ચાલો અહીંયા આપણે ક્રમ અંશ અને છેદની અદલાબદલી કરી નાખી તો બાય પ્લસ છે શું થઈ જશે માઈનસ 1/sin b minus a into log mod અંશ અને છેદની અદલાબદલી કરવી એટલે થઈ જશે cos x minus a upon cos x minus b plus c. ત્યારબાદ દોસ્તો આપણે આગળ વધીએ, હજુ એક સ્ટેપ આપણે આગળ વધીએ તો આપણને ખ્યાલ છે કે sin જે છે અયુગ્મ વિધેય છે, અયુગ્મ વિધેય હોવાથી sin minus x equal to શું થાય minus sin x. જો sin minus x equal to minus sin x લખાતું હોય તો minus sin x ની જગ્યાએ આપણે sin minus x પણ લખી શકીએ. તો દોસ્તો એક કામ કરીએ, આ માઈનસ જે છે એ આપણે અંદર આપી દઈએ તો આનો ક્રમ બદલાઈ જાય એટલે થઈ જાય 1/sin b minus એનું હું લખી નાખશું a minus b into log mod cos x minus a upon cos x minus b plus c. અહીંયા આપણો દાખલો ખ્યાલ આવ્યો દોસ્તો? ખૂબ એટલે ખૂબ મહત્વનો દાખલો છે, માટે દોસ્તો આ દાખલો સ્વપ્રયત્ને ફરીથી તમારે ગણવો. ચલો હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ પ્રશ્ન 23 અને પ્રશ્ન 24 સ્વરૂપે આપેલા બે ઓબ્જેક્ટિવ. એમાંનો પહેલા લઈએ આપણે પ્રશ્ન 23. Integration of sin square x minus cos square x upon sin square x into cos square x into dx equal to ખાલી જગ્યા આપણને a b c d એમ ચાર ઓપ્શન આપેલા છે. ચાર ઓપ્શન પૈકી કયો ઓપ્શન આપણો સાચો છે એ આપણે જાણીએ. તો દોસ્તો અહીંયા આ ઇક્વલ ટુ આપેલું છે integration of sin square x minus cos square x upon sin square x into cos square x into dx. ચાલો મિત્ર વિચારો, ચાલો શું કરશું આપણે? ઓકે, ખૂબ સરસ. શું કરશું આપણે? છેદ વિભાજન કરી નાખશું અને અલગથી ઇન્ટિગ્રેશન લઈ લઈશું દોસ્તો. એટલે થઈ જશે ઇન્ટિગ્રેશન ઓફ, ચાલો છેદ વિભાજન કરી આના છેદમાં જ્યારે આ લેશું ત્યારે sin square x કેન્સલ થઈ જશે એટલે રહેશે હું તો કે 1/cos square x into dx minus integration of આના છેદમાં જ્યારે આ લખશું ત્યારે cos square x કેન્સલ થઈ જશે એટલે રહી જશે 1/sin square x into dx. એટલે થઈ ગયું integration of 1/cos square x એટલે શું કહેવાય sec square x into dx minus integration of 1/sin square x એટલે કહેવાય cosec square x into dx. અને દોસ્તો sec square x નું x સાપેક્ષે ઇન્ટિગ્રેશન શું થાય તો કે tan x minus cosec square x નું x સાપેક્ષે ઇન્ટિગ્રેશન શું થાય તો કે minus cot x એટલે minus minus શું થઈ જશે plus cot x plus c. બરાબર? આપણે ચારે ઓપ્શનમાં જોઈએ મેચ કરીએ તો તમે જોઈ શકો tan x cot x c તો tan x cot x c એનો મતલબ એવો થયો કે આપણો એ ઓપ્શન કેવો છે સાચો. ખ્યાલ આવી ગયો દોસ્તો? ચાલો ત્યાર પછી પ્રશ્ન 24 માં I equal to આપેલું છે integration of e raised to x into 1 plus x upon cos square e raised to x into x into dx. યાદ કરો દોસ્તો સ્વાધ્યાય 7.2 માં આપણે એવી વાત કરેલી કે ત્રિકોણમિતીય વિધેયના ખૂણા તરીકે વિચિત્ર ખૂણો દેખાતો હોય તો એ વિચિત્ર ખૂણો બરાબર t નો આદેશ લેવો. દોસ્તો અહીંયા ત્રિકોણમિતીય વિધેય કયું છે cos. cos સાથે જોડાયેલો ખૂણો કેટલો છે e raised to x into x. લાગે છે ને વિચિત્ર? દોસ્તો અહીંયા cos સાથે જોડાયેલો ખૂણો x ની જગ્યાએ આપણને શું આપ્યું છે e raised to x into x. માટે આપણે e raised to x into x બરાબર t નો આદેશ લઈ લઈશું. એટલે e raised to x into x બરાબર t નો આદેશ લેતા.
દોસ્તો બંને બાજુ x સાપેક્ષે વિકલન કરીએ ત્યારે તમે ડાબી બાજુ તમે જોઈ શકો છો કે અહીંયા બે વિધેયના ગુણાકારનો શું થશે વિકલન થશે અને બે વિધેયના ગુણાકારનો વિકલન એટલે પહેલું વિધેય m ના બીજા વિધેયનું વિકલન પ્લસ બીજું વિધેય m ના પહેલા વિધેયનું વિકલન તો ગુણાકારના નિયમ અનુસાર દોસ્તો પહેલું વિધેય m ના એટલે e⁻x m ના x નું x સાપેક્ષે વિકલન એટલે 1 ન લખીએ તો પણ ચાલે પછી પ્લસ બીજું વિધેય m ના એટલે x m ના પહેલા વિધેયનું વિકલન દોસ્તો e⁻x નું વિકલન શું થશે e⁻x ઇન્ટુ હું લખશું આપણે dx dt મિત્રો આ બંનેમાંથી તમને કોમન કાઢવાનું કીધું હોય તો હું કોમન નીકળશે તો કે e⁻x કોમન કાઢો એટલે અહીંયા શું રહેશે 1 પ્લસ આમાં શું રહેશે x dx dt દોસ્તો થઈ ગઈ ને કમાલ તમે જ્યારે e⁻x x t નો આદેશ લઈ અને જ્યારે બંને બાજુ x સાપેક્ષે વિકલન કરીને સાદુરૂપ આપતા તમને પરિણામ શું મળ્યું e⁻x 1 x dx dt અહીંયા પણ તમે જોઈ શકો છો કે e⁻x 1 x dx આપેલું છે તો આની જગ્યાએ આપણે શું લખીએ dt તેથી I integration of આની જગ્યાએ આપણે શું લખશું દોસ્તો dt અંશમાં કઈ ન રહેતો 1 cos સ્ક્વેર અને આની જગ્યાએ આપણે શું લખશું integration of 1 cos square t એટલે શું કહેવાય sec square t dt અને દોસ્તો sec square t નું t સાપેક્ષે ઇન્ટિગ્રેશન એટલે tan t c tan નું tan m ના અને t ની જગ્યાએ આપણે પાછું લખી નાખશું e⁻x x c ચલો ઓપ્શન સાથે ચેક કરીએ તો દોસ્તો બી ઓપ્શન સાચો છે જો tan x e⁻x દોસ્તો e⁻x x કયો કે x e⁻x કયો સહેમત થયો એટલે આપણો કયો ઓપ્શન સાચો છે બી તો અહીંયા આપણે સ્વાધ્યાય 7.3 પૂરું થયું દોસ્તો સ્વાધ્યાય 7.3 પૂરું થયા પછી આના બધા ઉદાહરણ જે છે એકદમ સહેલા છે માટે જાતે ગણવા